नमो अरियंताणं नमो सिद्धाणं नमो वायव्याणं नमो वज्रायाणं नमो लोहे सौवसाऊणं एषो पंच नमुकारो सौवपावपणासनो मंगलाहारणं च सव्येषीं परमं वै मंगलम् मंगलम भगवान वीरो मंगलम गौतम प्रभु मंगलम स्थूलभद्राद्या जैन धर्म सुमंगलम। प्रवचन नो विषय से प्रश्न पूछे गौतम गंधर, उत्तर आपे वीर तीर्थंकर। कोई अज्ञात अने अनामी करता ये बनावेलो 64 गाथा अने 48 प्रश्न ने उत्तर ना विस्तार ने धराव तो गौतम पृच्छा नामनो आ ग्रंथ मननी समस्याओं मननी मूंझवणो अने मननी अंदर में चालती खोटी गड़मथलों नो एक जाने के सचोट समाधान बतावे छे। गुरु गौतम स्वामी जी जीवोनी मननी समस्या ने कदाच पारखी लीधी हशे अथवा तो जीवोना मननी अंदर में जे संशय रमतो हशे एज संशय एमने परमात्मा महावीर ने पूछी अने प्रभु पासे थी एना उत्तरो जगतना जीवों ने पहुंचाड्या। स्वयं आपी सकता हता परंतु एमने विचार्यु के मारा आपवा करता प्रभुना शब्दों वधारे वेलिड गणाशे, प्रभुना शब्दों लोकोने वधारे विश्वसनीय गणाशे अने पोताना करता परमात्मा तरफ आधार राखी अने जगतना जीवों ने आ प्रश्नों जवाब द्वारा ज्ञान वेचवानी अंदर में आव्यु। आवा 48 प्रश्नों के एटला मोटा द्रव्य गुण पर्याय ना नथी, एटला कोई निश्चय ने व्यवहार ना नथी, बहु सिंपल बहु सामान्य। जीव कया कर्म थी परमात्मा आम थई सके, जीव ने कया कर्म थी परमात्मा आवू थई सके, आवू बहु पायानु ज्ञान के कदाच घणी वार एवं बने छे के बहु मोटू मोटू ज्ञान कदाच आपणे मळी गयुं छे, ज्ञानसार भणी गया होय, समयसार भणी गया होय, निश्चय ने व्यवहार नी वातो आपणे जाणी लीधी होय, परंतु पायानु ज्ञान के कया कर्म द्वारा हूँ नरक नी अंदर में जई सकू, कया कर्म द्वारा हूँ स्वर्ग नी अंदर में जई सकू, शुरुआत ना चार सवालों चार गति बाबत ना छे, पछी आगर जीवन नी बाबत ना आवशे, पर चार गति निश्चित कयू कर्म करी आपे छे, एमांथी नरक गति एनी वात जाणी लीधी। अत्यारे आपू चेप्टर चालू छे स्वर्ग नी अंदर में जीव ने कया कर्म थी प्रवेश मिली सके। बहु वैभव नी आ दुनिया जीवा तेवा व्यक्तियों ने अहीं एंट्री मिलती नथी, आ भवनी अंदर में केटली किंमत एनी चूकवी होय, आ भवनी अंदर में जेने खावू पीवू छोड़ियो होय, ऊंघ हराम करी होय, परिश्रम वेठ्यो होय, तकलीफो वेठी होय, थोड़ी तकलीफ वेठी ने पण जीवन में धर्म करेलो होय एवी ज व्यक्तिओने पुण्य बंधाय छे अने ए पुण्यनो उदय एने देवलोक नी अंदर में लई जई सके छे। अने ए वात परमात्मा ने ज्यारे पूछ्यु के परमात्मा जीव कया कर्म थी स्वर्गनो अधिकारी बने, स्वर्गनो भागीदार बने, स्वर्गनी अंदर में जवा माटे योग्य बने, अने परमात्मा जे एनी कंडीशनो बतावे छे, कंडीशन एटले के जाने के टिकिट, रेलवे स्टेशन ना प्लेटफॉर्म ऊपर जवू होय तो पण जो टिकिट लेवी पड़ती होय, एक मोटा विमान मां पण जो बेसवू होय, एरोप्लेन मां पण मुसाफरी करवी होय तो एनी पण टिकिट लेवी जरूरी पड़े छे, रेलवे नी मुसाफरी नी टिकिट नुं भाड़ू अलग होय अने एरोप्लेन नी टिकिट ना पैसा एनो खर्चो जरा वधारे करवो पड़े छे, कारण के जेम जेम ऊपर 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 जाओ एम एनी किंमत वधती जाए, देवलोक नी अंदर में जवा माटे नी केटली बधी कंडीशन बतावी, आम आपणे लागे के केटली बधी सहेली कंडीशन छे, दयारु बनी जवानुं, मायारु बनी जवानुं, पण एम दयारु थोड़ू बनाय छे, ए घरनी अंदर में ज्यारे ए परिस्थिति आवे त्यारे खबर पड़े के आपणे केटला दयारु छीए। आपणे गईकाले जे वात करेली हती के दयानो मतलब छे के बधाने सुखी करी लेवा ए दया नथी, मारा निमित्ते कोईकने दुख पहोंचवू न जोईए आ दयानो भाव छे, मारी एवी ताकत नथी के हुं बधाने सुखी करी सकूं, मारी पासे एवुं पुण्य पण नथी, आवडत पण नथी, साधन पण नथी, सामग्रीओ पण नथी, पण एटलू जरूर हुं करकराज करी सकूं छुं के मारा निमित्ते कोकने दुख न पहोंचे एवो व्यवहार तो मारे करी ज लेवो छे। जीव दयानुं पालन के दयारू कृपारू बनी जवू ए खाली जीव दयानी साथे जोड़ायेलू नथी, घरनी अंदर में उदय थई होय, दीमक लगी हो घर के अंदर अने आखा घरना फर्निचर ने जारे खाई रहेली होय, हवे ए समयनी अंदर में आपणे केटला दयारू छीए ए आपणने त्यारे परीक्षा थाय,
એમને એમ તો છે ને બોલી જવું બહુ સહેલું છે. હવે ઘરની મોંઘી ફર્નિચરની વસ્તુઓને જો નુકસાન કરતી હોય દિમાગ, અને એ સમયની અંદરમાં જો દવા છાંટી અને લાખો કરોડો ઉધઈના જીવોને જો ખતમ કરી દેવા તૈયાર થતા હોઈએ, તો પછી માની લેવું પડે કે આપણે માત્ર દયારૂ અને માયારૂ છીએ. એ માત્ર કદાચ થોડી ઘણી જીવ દયાના કારણે ઘરની અંદરમાં તકલીફ પડે અને બીજી સેકન્ડમાં વંદાને મારવાની દવા લઈ આવવાની, માકડોને મારવાની દવા લઈ આવવાની, પછી ઉધઈને ખતમ કરી નાખવા માટે પેસ્ટ કંટ્રોલ કરાવી દેવાનો, આ બધું જો કરાવવા માટે તૈયાર થઈ જતા હોઈએ તો માનવું પડે કે આપણે દયારૂ માયારૂ ઓછા પ્રમાણમાં છીએ. એટલા બધા નથી. હા, આપણને ગાય ભેંસ કૂતરા વગેરેની અંદરમાં જીવદયા દેખાય, પણ શું ઘરની વ્યક્તિની અંદરમાં જીવદયા નથી દેખાતી? ઘરની વ્યક્તિની અંદરમાં આપણે દયારૂ માયારૂ નથી બની શકતા. ઘણીવાર પ્રવચનની અંદરમાં એવો સવાલ પૂછવાનો થાય છે કે પાંચ અતિથિ ઘરની અંદરમાં લીલોતરી છોડીએ છીએ, પરંતુ પાંચ અતિથિ ઘરની અંદરમાં કોઈ વ્યક્તિને છોડીએ? એ વ્યક્તિએ કદાચ ગુનો પાંચમ ના કર્યો, આઠમ ના કર્યો કે ચૌદસ ના કર્યો, તો વિચારી લેવાનું કે જેમ પાંચ તિથિ ઘરની અંદરમાંથી લીલોતરીને અભયદાન આપીએ છીએ, તો ચલો પાંચ તિથિ ઘરની અંદરમાં જીવંત વ્યક્તિને પણ અભયદાન. એને આજે ગુનો કર્યો છે, જવા દો, માફ કરી દો. ઘરની અંદરમાં જો મૂંગી લીલોતરીને આપણે અભયદાન આપીએ છીએ તો જીવતી વ્યક્તિને કેમ નહીં આપવાનું? એટલે આપણી દયા બહુ બહુ તો ગાય ગધેડા કૂતરા અથવા તો વનસ્પતિ સુધી સીમિત છે, પરંતુ વ્યક્તિ વ્યક્તિની જ્યાં વાત આવે ત્યાં આપણે ક્રૂર બન્યા વગર રહેતા નથી, ત્યાં કઠોર બનતા વગર આપણને વાર નથી લાગતી. અને દયારૂ માયારૂનો વ્યવહાર જીવ માત્રની સાથે કરવાનો છે. પરમાત્મા મહાવીરની જિંદગી અથવા તો ઉત્તમ મુનિ ભગવંતોની જિંદગી જોઈ લો, દયારૂ અને માયારૂ કેવા હોઈ શકે છે. ઇતિહાસની અંદરમાં એક પ્રસંગ આવે છે, આચાર્ય શ્રી ધર્મઘોષ સુરેશ્વરજી મહારાજ શિષ્યોની સાથે વિહાર કરતા હતા અને અચાનક એક ઝેરીલો સર્પ આચાર્ય ભગવાનને કાટી ડંખ મારી અને ભાગી ગયો. આચાર્ય ભગવાન બેહોશ થઈ ગયા, ઝેર શરીરની અંદરમાં ચડવા માંડ્યું. એમના જે પટ્ટ શિષ્ય હતા, મુખ્ય શિષ્ય, આ બધું આગમ ગ્રંથોની અંદરમાં આવે, શાસ્ત્રોની અંદરમાં આવે છે કે કઈ વનસ્પતિનો કેવો પ્રભાવ હોય, અને જોયું કે આ ધીરે ધીરે ઝેર ચડે છે. વૈદ્ય વગેરેની વ્યવસ્થા તાત્કાલિક તો થઈ શકે એમ નથી, એટલે ઝેર વધુ ઉપર ન ચડે માટે પગની અંદરમાં તો કચ્છ કચાવીને પાટો બાંધી દીધો અને બીજી સેકન્ડે એ મહાત્મા જંગલમાં પહોંચી ગયા. અને અપવાદ માર્ગે આટલા મોટા આચાર્ય ભગવાનનો જિંદગી બચાવવા માટે જંગલમાંથી વનસ્પતિ લઈ આવ્યા, જે ઝેરનો મારણ કરી શકે એ વનસ્પતિને ઘસી એનો કૂચો કર્યો, એનો જે રસ આવ્યો એ રસ પગની અંદરમાં લગાવી દીધો અને એના કારણે શરીરનું બધું જ ઝેર ઉતરી ગયું. વરી પાછા આચાર્ય ભગવાન હોશની અંદરમાં આવી ગયા, પરંતુ શિષ્યોને વિટરાયેલા જોયા, પોતાને સૂતેલા જોયા અને પૂછે છે કે શું થયું આ બધું, કેમ અચાનક તમારે ટોળે બની ગયા છો, કેમ વિહાર અટકી ગયો, કેમ હું પડી ગયો, શું ઘટના બની? તારે પટ્ટ શિષ્ય કહે છે કે ગુરુદેવ, આપને સર્પ કાટી ગયેલો હતો અને એના અમે ઉપચાર માટે અટકી ગયેલા હતા. શું ઉપચાર કર્યો તાત્કાલિક? અહીંયા તો કોઈ વૈદ્ય વગેરે દેખાતા તો નથી. ગુરુદેવ, આપે જ એમને ભણાવેલું હતું આગમ ગ્રંથોની અંદરમાં કે કઈ વનસ્પતિનો કેવો પ્રભાવ હોય, અપવાદ માર્ગે આપના માટે વનસ્પતિનો કૂચો કર્યો, એનો રસ કાઢ્યો, એને મસરી અને એનું કૂચો કરી અને અમે આપના પગ ઉપર લગાવી દીધો અને જો આપ ઠીક થઈ ગયા, સ્વસ્થ બની ગયા. હવે તમે જોજો દયારૂ અને માયારૂ નેચર કોને કહેવાય. આચાર્ય ભગવાનને આઘાત લાગ્યો કે મારા કારણે વનસ્પતિ કાય જીવની વિરાધના કરવી પડી, મારા કારણે વનસ્પતિ કાયના જીવોને પીડા ઉભી થઈ, મારા કારણે એ લોકો દુઃખી થયા. અને એ જ સમયે આચાર્ય ભગવાનથી જિંદગીભર માટે અભિગ્રહ લઈ લીધો કે મારા કારણે વનસ્પતિ કાય જીવની વિરાધના કરવી પડી, એનું પ્રાયશ્ચિત લઉં છું કે હવે આજથી લગાવીને જિંદગીભર માટે છ વિઘયનો ત્યાગ, હવે છ વિઘય મારે નહીં વાપરવાની. હવે વિચારી લેજો, શિષ્ય એ કર્યું છે, પોતે નથી કર્યું, જાન બચાવવા માટે કર્યું છે, એમને શોખથી નથી કર્યું. જૈન શાસનના મોભી આચાર્ય ભગવંત હતા, અનેક શિષ્યોના આધાર સ્તંભ હતા, માટે આ કરવું પડ્યું છે. અને આ અપવાદ માર્ગ શાસ્ત્રોની અંદરમાં વિહિત છે, બતાવેલો છે, સંમતિ આપેલી છે આવા અપવાદ માર્ગની, અને એ રીતે કરેલું છે. છતાં પણ આચાર્ય ભગવંતનો દયારૂ અને માયારૂ નેચર કે હું કોઈને સુખી ન કરી શકું, વાત બરોબર છે, મારે દુઃખી કેવી રીતે કરવાનું? આજે ઘણા શાવક શાવિકાઓના ઘરની અંદરમાં પંખીઓ પારવાનો રિવાજ છે. આજે ઘણા શાવક શાવિકાઓના ઘરની અંદરમાં
એના છોકરાઓને, એની યુવતીઓને, અથવા તો એની પુત્રવધુઓને, અથવા તો પપ્પાઓને ઘરમાં શોખ છે કે ડોગી પારવાનો, એ કૂતરો ઘરની અંદરમાં પારવાનો. હવે આ કૂતરો ઘરની અંદરમાં તમે રાખો એટલે એને આઝાદી તમે છોડાવી દીધી, એને ઘરની અંદરમાં પટ્ટો બાંધી દેવાનો, એને બાંધીને મૂકી રાખવાનો, એને માત્ર થોડી ઘણી પ્રિમાસીસમાં ફરવા માટે મળવાનું. એની જે આખી શેરી હતી, આખો રસ્તો હતો, આખું ગામ હતું, બધું બદ્ધ કરાવી દીધું. ખુલ્લા આસમાનની અંદરમાં ઉડનારા પંખીઓને પોતાના ઘરની અંદરમાં પાંજરામાં કેદ રાખો. આ પણ દયારૂ માયારૂ નેચર નથી, અને આ ચીજ કદાચ મને અને તમને આવતા ભવની અંદરમાં સ્વર્ગમાં જતા અટકાવી શકે છે. બહુ સાવક સાવિકાઓના ઘરની અંદરમાં આ શોખ જોયો, એમાં શ્રીમંત એરિયા હોય, એમાં મુંબઈ જેવા એરિયામાં તમે આ બહુ જોયું, સુરતમાં પણ જોયું છે, પરંતુ વધારે દૂષણ જોયું છે મુંબઈની અંદરમાં. અરે ઘરના છોકરાઓને ફેરવવાનો સમય નથી, અને પટ્ટા બાંધીને કૂતરાઓને ફેરવવાનો સમય છે. એકવાર મરીન ડ્રાઈવની અંદરમાં ક્વીન નેકલેસ મરીન ડ્રાઈવના દરિયા કિનારે પહોંચી જાઓ, સવારના પોરની અંદરમાં કૂતરાની સાથે દોડશે, કૂતરાની સાથે ચાલશે, કૂતરાનો પટ્ટો પકડીને ચાલશે, કૂતરો ખેંચે એટલે પોતે પણ ખેંચાય, એમાં ખબર ના પડે કે માલિક કોણ છે, કૂતરો છે કે જેના હાથની અંદરમાં કૂતરાનો પટ્ટો જેના હાથમાં છે એ ખરેખર માલિક છે. કૂતરો ખેંચે, કૂતરો ભગાડે એટલે ઓલાને ભાગવું જ પડે, દોડવું જ પડે. માનો એમાં પટ્ટો હાથમાંથી છટકી ગયો અને કૂતરો ભાગે તો માલિક પણ ભેગો ભાગે, એટલે આમાં ખબર નથી પડતી ભાગે એ માલિક છે કે જે ભગાવે છે એ માલિક છે. અને આ રીતે ઘરની અંદરમાં આવી રીતે પશુઓને પારવા, આ પશુઓને ઘરની અંદરમાં આવી રીતે રાખવા, એ પણ દયારૂ માયારૂ નેચર નથી. બહુ બધા પરિવારો મારી પાસે છોકરાઓને લઈને આવ્યા છે, ગુરુદેવ સમજાવો, એને આવો શોખ છે ઘરની અંદરમાં. આ છે ને માત્ર દયારૂ માયારૂ નેચર, એની જો ઊંડી વિચારણા કરીએ તો આપણે કેટલા સ્વર્ગના અધિકારી બની શકીએ છીએ એ આપણે વિચારી લેવાનું. ઘરમાં ખોટી રીતે પાણીનો વપરાશ થતો હોય, બેફામ પાણી વપરાતું હોય, ઘરના ઘાટીઓ નળ ચાલુ રાખીને કપડાં ધોતા હોય, જો આપણે એને કહેવા તૈયાર પણ ન હોઈએ, અને કાચા પાણીના બુંદ બુંદની અંદરમાં કરોડો અસંખ્ય જીવો રહેલા છે, અને આ બધા જીવોની વિરાધના કરવાની, સંસારમાં છું નાયા વગર નથી ચાલતું, સંસારમાં છું કપડાં ધોયા વગર નથી ચાલતું, સંસારની અંદરમાં છું અમુક કેટલાક આરંભ સમારંભ વગર ચાલતું નથી, પરંતુ બિનજરૂરી રીતે બેફામ રીતે ઘરની અંદરમાં શાવર લગાડવાના, ઘરની અંદરમાં ફુવારા લગાડવાના, બાથરૂમની અંદરમાં જાકુચી બાથ લગાડવાના, અને અંદરમાં પાણી ભરી અને સ્નાન વગેરે કરવાનું, અને પછી બધું જ પાણી ગટરની અંદરમાં વહાવી દેવાનું. કેટલાય ગરીબોના હાથના પાણીના પ્યાલા છીનવાઈ જાય ત્યારે એક શ્રીમંત કુટુંબના ઘરોનો જાકુચી બાથ છલકાતો હોય છે. આ જો દયાનો પરિણામ હશે ને, દયા દયા એટલે ખાલી છે ને જીવ કડો કીડી મકોડા બચાવવા, આ જ માત્ર દયા નથી. આપણી દયા છે ને સીમિત અહીંયા થઈ ગઈ છે, મેં બે ચાર જીવો છોડાવી દીધા, જીવ દયાની અંદરમાં પૈસા લખાવી દીધા, મેં એકાદ બે જીવોને કતલખાનેથી મુક્ત કરી દીધા, અથવા તો પાંજરાપુરની અંદરમાં અમુક લાભ લઈ લીધો. આ જ માત્ર જીવ દયા જો ગણાતી હોય તો બહુ ક્ષુલ્લક આ જીવ દયા છે, બહુ સ્થૂલ છે. ડીપની અંદરમાં જાઓ, ડીપલી જીવ દયા જોવી હોય તો એ આવે છે ઘરની અંદરમાં બિનજરૂરી રીતે પાણીનો જે ખોટો વપરાશ થતો હોય છે. ઘણાના ઘરોની અંદરમાં ક્યારેક પગલાના નિમિત્તે જવાનું થાય, નર ટપકતા હોય, ટપક ટપક નર ચાલુ હોય, લાખો ગેલન પાણી તો આ રીતે ખતમ થઈ જતું હોય છે. આનાથી પર્યાવરણને પણ નુકસાન, આનાથી દેશને પણ નુકસાન. ભૂગર્ભનું જલ આવી રીતે ખેંચી ખેંચી, અને જો આ રીતે પાણીનો વેફડાટ થાય, મોટા ભાગના જૈન સંઘોના ઉપાશ્રયોની અંદરમાં ઉપાશ્રયની ઉપર ટાંકી લગાવેલી હોય, ટાંકી મોટા ભાગે દિવસમાં બે વખત છલકાતી હોય છે. હું 100 ઉપાશ્રયમાં જતો હોઉં, એમાંથી 90 ઉપાશ્રયની અંદરમાં આ જોવા માટે મળે, એટલું બધું દિલ જરીને ભરી જાય. કેટલી બધી વિરાધના, અરે સેન્સર લગાડતા વાંધો પડે, પાણીના ધોધના ધોધ વહેતા હોય, કોઈ જાગૃતિ ન દેખાય, તો કેવી રીતે આપણે દેવલોકના અધિકારી બનવાના, કેવી રીતે આપણે સ્વર્ગના સુખોના ભાગીદાર બનવાના. અહીંયા પરમાત્મા કહે છે કે જે દયારૂ અને માયારૂ છે, આ દયારૂ માયારૂ જો શબ્દ આપણે લગાડીએ તો આપણે કઈ જગ્યામાં દયારૂ માયારૂ છીએ તો બતાવો. ઘરની અંદરમાં આપણે કોકલે ત્રાસ આપવાનો, સમયસર ઉઠવાનો નહીં, પેલી વ્યક્તિનો સમય સાચવવાનો નહીં. અરે તમે સાવક છો, તમારે પ્રવચનમાં નથી જવું, ઘરની સાવિકાઓને બહેનોને પ્રવચનની અંદરમાં જવું છે તો તમે કહી દો, કોઈ ચિંતા નહીં કરો, તમે રીતે તમારી રીતે જાઓ, તમે બધું નાસ્તો વગેરે બનાવીને ટેબલ ઉપર મૂકી દેજો, હું જાતે હું વાપી લઈશ, પણ તમે તમારું આરાધના ચાલુ રાખો. આ તો હું ઉઠું નહીં ત્યાં સુધી કોઈ જવાનું નહીં, ડાઇનિંગ ટેબલ બેઠો હોઉં ત્યારે તમારે ત્યાં હાજર રહેવાનું,
મારી તમારે નાસ્તો વગેરે હોય ત્યારે એ સમયે હાજર રહેવાનું, આવી થેલા પડીને સામાયિક કરવા ચાલી નહીં જવાનું. આવું કહેનારા બોલનારા વિરોધ કરનારા ઘણા છે, તો એમ લાગે કે તમે સામેની વ્યક્તિને દુઃખી કરીશું, એને પણ ધર્મ કરવાની ઈચ્છા ન હોય. ચલો તમને ન હોય, હા એ સમજ્યા કે ઘરની જવાબદારી બજાવ્યા વગર નીકળી જતા હોય, ઘરના નાસ્તા પાણીની તૈયારી કર્યા વગર નીકળી જતા હોય. આ તો બધું જ બનાવી દીધું છે, તમે જે ડિમાન્ડ કરી એ બધો જ ગરમ નાસ્તો, ખાખરા, ચા, દૂધ બધું જ મૂકી દીધું છે, ચાને થર્મોસમાં ભરી પણ દીધી છે. હવે તમારે ક્યારેક ઉઠવાનું મોડું થાય, 8 વાગે 9 વાગે ઉઠો, 9 વાગ્યા પ્રવચન વગેરે હોય, અને ચોમાસાના દિવસોમાં જ્યારે કૂકને જવાનું મન થાય તો એને અનુકૂળતા ઊભી કરી આપવી, આપણે એને સુખી બનાવ્યા બરાબર છે. સમજી લાગ્યો? કોકની જીવનની પ્રતિકૂળતાઓને ઓછી કરી એને આપણે ધર્મના ક્ષેત્રમાં, સંસારના ક્ષેત્રમાં, ભાઈ તમને આમ ફાવે છે હું આમ કરી દઈશ, કોઈ ચિંતા નહીં કરતો, તમને મારા તરફથી તમને કોઈ તકલીફ નહીં પડવાનું. બસ કોઓપરેટિવ નેચર, બીજાને સહાયક બનવાનો નેચર, બીજાને અનુકૂળ થવાનો નેચર, બીજાના સુખના અભિમુખી તરીકેનો નેચર, આ જ દયારુ અને માયારુ તત્વ બતાવે છે. અને આવા દયારુ લોકો હોય, યાદ કરો કુમાર પર મહારાજાને શરીર ઉપર ચડેલા ચામડા મંકોડાને બચાવવા માટે ચામડી કાપી નાખી, મકોડો ઉતરતો નહોતો. 18 દિશાના માલિક છે, રોજ એક સામાયિક કરવા માટે બેસે, અને સામાયિક કરવા માટે જ્યારે બેસે ત્યારે અચાનક મંકોડો ચડી ગયો, એને પોતાના 2 દંતસૂર ચામડીની અંદરમાં ઊંડા ભેળવી દીધા. પીડા તો બહુ થતી હતી. સૈનિકોએ કીધું, રાજન ખેંચીને ફેંકી દઈએ, અરે ભાઈ મરી જશે, 2 ટુકડા થઈ જશે. અને કોઈ પણ હિસાબે જ્યારે નીકળવા તૈયાર નહોતો ત્યારે ચામડી સાથે ઉખાડી અને એને દૂર મૂકી દીધો, કેમ હું દુઃખી થવા તૈયાર છું પરંતુ બીજાને દુઃખ પહોંચાડવા તૈયાર નથી. આ દયારુ માયારુ નેચર હોય તો કુમારપાળ રાજા આવતા ભવની અંદરમાં ગણધર સુધી પહોંચી શકવાના છે. એમનેમ ગણધરની પદવી મળી જાય, એમનેમ સ્વર્ગની પદવીઓ મળી જાય. આપણી નિષ્કાળજી અને દયારુપણાની નિષ્કાળજી આપણી કેટલી છે એ ડગલે પગલે વિચારવા જેવી છે. મેં તમને ખાલી 2-4 એક્ઝામ્પલ બતાવી આપ્યા. ચલો આગળ વધીએ. પરમાત્મા હજી આગળ બતાવે છે કે જે ગુરુના વચનની અંદરમાં નિત્ય રક્ત હોય એ પણ સ્વર્ગનો અધિકારી બને છે. ગૌતમ સ્વામીએ બીજો પ્રશ્ન પૂછ્યો છે, આપણે બીજા પ્રશ્નની વિચારણા કરી રહેલા છીએ ગૌતમ પૃચ્છા ગ્રંથના. ગૌતમ પૂછે છે અને પ્રભુ મહાવીર ઉત્તર આપે છે. એમાં પરમાત્મા કહે છે કે જેને, હે ગૌતમજી, જેને સ્વર્ગની અંદરમાં જવું છે એ ગુરુના વચનની અંદરમાં નિત્ય રક્ત હોવો જોઈએ, ગુરુના વચનને પારવા માટે આસક્ત હોવો જોઈએ, ગુરુના વચનને પાલન કરવાનો જેને રસ હોવો જોઈએ, ગુરુની આજ્ઞા થઈ અને એ વાતને સ્વીકારવા માટે હર હંમેશા તૈયાર હોવા જોઈએ. હવે અહીંયા ગુરુ તરીકે કોને લેવાના? કોઈના પરિવારના ગુરુ હોય, કોઈના વ્યક્તિગત ગુરુ હોય, કોઈના સંઘના ગુરુ હોય. તો આપણે જે પણ વ્યક્તિને ગુરુ તરીકે સ્થાપિત કરી, ગુરુ એટલે વડીલ પણ હોઈ શકે, ગુરુ એટલે માતા પિતા પણ હોઈ શકે, ગુરુ એટલે ઘરની કોઈ સમજદાર વ્યક્તિ પણ હોઈ શકે, અને ગુરુ એટલે કોઈ સમજદાર પાડોશી પણ હોઈ શકે છે. અને એ વ્યક્તિ જ્યારે આપણને કંઈક કહેવા માટે આવે ત્યારે એનું વચન પારવા માટે આપણે રસિક હોઈએ. એ જ્યારે સમજાવવા માટે આવે કે ભાઈ જીવનની અંદરમાં આમ ન કરાય અને આવું કરવું જોઈએ, આ કરો અને આ છોડી દો, આવું જ્યારે સમજાવવા માટે આવે ત્યારે એમના વચનને રાગી બની એમના વચનને અનુસરે અને એમના વચનનું પાલન કરે, પરંતુ પોતાની જ મનમોજીથી ચાલવાનું હોય, પોતાને મનમરજી રીતે ધર્મ કરવાનો હોય. ધર્મ પણ આપણે આપણી રીતે નથી કરવાનો, ગુરુની આજ્ઞા મુજબનો ધર્મ કરવાનો છે. તમે વિચારજો, અષ્ટાપર પર્વત ઉપર 1500 તાપસો કેટલાય દિવસોથી અનશન લઈને બેઠેલા હતા, કેમ કેવળ જ્ઞાન ન મળ્યું? કોઈક પહેલા પગથિયામાં હતા, કોઈક બીજા પગથિયે હતા, કોઈક ત્રીજા પગથિયે હતા, કોઈ ઘોર તપસ્યા કરીને ચોથા પગથિયા સુધી પહોંચેલા હતા. એ લોકોને છેક 8મા પગથિયે અષ્ટાપદ તીર્થની યાત્રા કરવી હતી, પણ એ અષ્ટાપદ અઘાત 8 ઊભા પગથિયા, યોજનોના પગથિયા રહેલા હતા, અને તપસ્યા કરીને માંડ 3 કે 4 સુધી પહોંચેલા હતા. અને ત્યાં ગૌતમ સ્વામી ભગવંતને આવતા જોયા, હૃષ્ટ પુષ્ટ કાયા, કંચન વર્ણી કાયા. અને એ લોકો વિચારે કે અમે આટલા શરીરથી ક્રૂશ બની ગયા છતાં પણ અમને હજી ઉપરના વૈકુંઠના કે અષ્ટાપદના દર્શન થયા નથી, તો આ જાડો સાધુ કેવી રીતે ચડી શકશે, એને તો કેટલી તપસ્યા કરવી પડશે. અને જ્યાં ગૌતમ સ્વામીજી ભગવંત અષ્ટાપદની તલેટી ઉપર ઉભા હતા
આ તો લબ્ધિના ભંડાર હતા અને સીધા જ સૂર્યના કિરણોને પકડ્યા અને એ કિરણોને પકડીને જાણે કે માણસ દોરડું પકડીને કેમ ઉપર ચડી જાય અગાસી ઉપર, એમ ઘડીકની અંદરમાં તો લાખો કિલોમીટરનું અંતર કાપી, યોજનોનું અંતર કાપી અને ગૌતમ સ્વામી સીધા ચડી ગયા અષ્ટાપદ પર્વત ઉપર અને તાપસો ભાગા ભરીને જોતા રહ્યા. અરે કેના પણ યાર, કોઈ વિશિષ્ટ ગુરુ લાગે છે, કોઈ વિશિષ્ટ મુનિ ભગવાન સંત સંન્યાસી લાગે છે. ગૌતમ સ્વામીજી તો અષ્ટાપદની યાત્રા કરી, જચિંતામણીની ત્યાં રચના પણ કરી લીધી, સ્તવના પણ કરી, પછી દેવતાઓને પ્રતિબોધ કર્યો, દેવતાઓની રચના વગેરે આપી અને પાછા જ્યારે નીચે ઉતરે છે ત્યારે એ સમયની અંદરમાં 1500 તાપસોએ ગૌતમ સ્વામીના પગ પકડી લીધા. પ્રભુ આપ અમારા ગુરુ, આપે કેટલી ઘડીકની અંદરમાં તીર્થની યાત્રા કરી નીચે ઉતરી ગયા, અમે વર્ષોના વર્ષોથી અહીંયા તપસ્યા કરીએ છીએ, ઉપર પહોંચી શકતા નથી. હવે જોજો, ગુરુનું શરણું સ્વીકાર્યું, હવે આજથી આપ અમારા ગુરુ અને અમે આપના શિષ્યો. 1500 તાપસોનું ગુરુપણું સ્વીકાર્યું એમના અને શિષ્યોએ પોતાના ગુરુનું શિષ્યપણું સ્વીકાર્યું અને જ્યાં 1500 તાપસો ગુરુની વચનની અંદરમાં રપ્ત બન્યા અને ઇતિહાસ કહે છે કે 500 જણાને ત્યાંને ત્યાં કેવળ જ્ઞાન, 500 જણાને ચાલતા કેવળ જ્ઞાન અને વળી પાછા બીજા 500ને પરમાત્માનું સમવસણને જોઈને કેવળ જ્ઞાન મળી ગયું. ગુરુ નતા ત્યાં સુધી કેવળ જ્ઞાન દૂર હતું અને જ્યાં ગુરુ તરીકે સ્થાન સ્વીકાર્યું અને સીધું કેવળ જ્ઞાન મળી ગયું. યાદ કરો બાહુબલીજીને, 1000 વર્ષ સુધી કાવસર ધ્યાને ઉભા છે, જંગલના પક્ષીઓએ એમની દાઢીની અંદરમાં મારા બનાવ્યા, કેવા નિશ્ચલ ઉભા હશે, કેટલાય મચ્છરો કરડ્યા હશે, કેટલાય ઝેરી જાનવરો કાટી ગયા હશે, વરસાદ પડે, ધોધમાર ગરમી પડી, 1 વર્ષથી ઉભા છે. અરે 1000 વર્ષથી ઉભા છે, 1000 વર્ષ સુધી ઉભેલા બાહુબલીજીને કેવળ જ્ઞાન મળ્યું નથી અને પરમાત્માએ બ્રાહ્મી અને સુંદરીને સાધ્વીજીને ગુરુ તરીકે મોકલી આપ્યા, અથવા તો પરમાત્મા ગુરુ હતા અને ગુરુનું વચન લઈ અને બે બંને બહેનોને મોકલી આપી અને બહેનોએ કાનની અંદરમાં જઈને કીધું કે વીરા મોરા ગજ થકી હેઠા ઉતરો, ભાઈ હાથી ઉપરથી નીચે ઉતરો, છલાંગ લગાવો. બાહુબલી વિચાર કરે કે ક્યાં હાથી, સંસાર માતા છોડીને આવ્યો છું, હાથી છે જ ક્યાં. ત્યાં ખબર પડી કે અહંકારના હાથી ઉપરની સવારી મારી બહુ લાંબી ચાલી રહેલી છે અને જ્યાં અહંકારના હાથી ઉપરથી ઉતર્યા, ગુરુના વચનનો રાગી બન્યા, ગુરુના વચનનો સ્વીકાર કર્યો અને પગલું ઉપાડ્યું નથી અને કેવળ જ્ઞાન મળ્યા વગર રહ્યું નથી. વિચારજો, જે કેવળ જ્ઞાન ગુરુનું વચન નહોતું સ્વીકાર્યું તો 1000 વર્ષ સુધી નહોતું આવતું અને એ જ કેવળ જ્ઞાન ગુરુનો એકમાત્ર આજ્ઞા માની ગુરુના આદેશનો અનુસાર કર્યો, અનુપાલન કર્યું અને તરત જ સીધું કેવળ જ્ઞાન મળી ગયું. આ એ જ બતાવે છે કે ગુરુનું વચન પાલન કેટલું જરૂરી છે. એટલા માટે જય વિરાયમાં શબ્દ મૂક્યો છે ને, સુવ ગુરુ જોગો તવ વયણ સેવણા આ ભવમ અખંડા. પરમાત્માની પાસે ગુરુ તો માગ્યા પણ પરમાત્મા ગુરુ મળી ગયા પછી જો ગુરુના વચનની સેવાની ભાવના જ નહીં થાય તો પછી મને ગુરુ મળ્યા ન મળ્યા શું કરવાનું હતું. એટલા માટે શુભ ગુરુની સેવા તો મને આપજો, શુભ ગુરુનો યોગ તો આપજો. શું ક્રમ બતાવ્યો છે, શુભ ગુરુ જોગો આ આગળ પાઠના બતાવડાઈ. હવે ગુરુ તો આવી ગયા, ગુરુના આવ્યા પછી તવ વયણ, તવ વય એટલે ગુરુના વચનની સેવા આ ભવમ અખંડા, અખંડ ભાવ સુધી હું ગુરુના વચનની સેવાનું પાલન કરી શકું. આ તો આપણો અહંકાર એવો હોય છે કે ગુરુના આદેશ ઉપર પણ આપણે પછી બુદ્ધિ લગાડીએ, લોજિક લગાડીએ, PhD કરીએ, ગુરુના આદેશનું પોસ્ટમોર્ટમ કરીએ, એની ઉપર એનાલિસિસ કરીએ અને પછી એમાંથી ફાવે તારે સ્વીકારવાનું, ન ફાવે તો નહીં સ્વીકારવાનું. બસ આ જ વાત ચાલતી હોય છે. પૂજ્યપાદ રત્નસુંદર સુરીમા સાહેબ અમને વાચનાની અંદરમાં ઘણીવાર સવાલ પૂછે છે કે ગુરુની અણગમતી આજ્ઞા ગમે કે ગુરુની અઘરી આજ્ઞા ગમે. અઘરી આજ્ઞા પારવા કદાચ હજી હું તૈયાર છું પરંતુ અણગમતી આજ્ઞા પારવા હું તૈયાર થતો નથી. અઘરી આજ્ઞા પારવામાં એક મને અહંકાર પોષાય, જો આ મારી તાકાત નથી. એક દિવસની અંદરમાં 100 ગાથા કરવાનું ગુરુદેવ કહે કદાચ મારા માટે અઘરું છે, છતાં પણ ચલો કાંઈ નહીં, ગુરુ ભગવંતે કીધું છે એટલે હું કરી લઈશ. અઘરી આજ્ઞા સ્વીકારવા તૈયાર છું પરંતુ અણગમતી આજ્ઞા, ગુરુએ એમ નથી કીધું કે એક દિવસમાં 100 ગાથા કરી લો, જાઓ પેલી 10 વ્યક્તિને તમે આજે માફ કરી લો, તમે એની પર ગુસ્સો કર્યો, તમારે 10 વ્યક્તિને આજે માફ કરી દેવાના. હવે જોઈ લેજો, એક દિવસની અંદરમાં 100 ગાથા કરવાની અઘરી આજ્ઞા ગુરુએ આપી અને એને હું કદાચ એકવાર સ્વીકારી લઉં છું, પરંતુ અણગમતી આજ્ઞા એ 100 જણાના અપરાધને ભૂલી જવાની જે વાત કરે
એમ સેના ભૂલી જવાના, અમને કેવું સંભળાયું હતું તમને ખબર છે, અમને કેવી રીતે એમને ખોટી રીતે એમને બદનામ કર્યા તમને ખબર છે, એમ ભૂલી જવાના, માફ કરી દેવાના, એમ ન ફાવી શકે, એમ ન ચાલી શકે, બસ ત્યાં છે ને અગ્નિ આજ્ઞા માનવા હજી મન તૈયાર થાય, કારણ કે એમાં અહંકાર પોષાય, એમાં કોઈ આવીને કહે વાહ શું તમે યાર અઘરું કાર્ય કામ પાડી દીધું, પરંતુ અણગમતું કાર્ય પારવાની અંદરમાં અહંકાર તૂટે છે, અંદરનો અહંકારને ઘા વાગે છે અને એ સ્વીકારવા માટે આપણે તૈયાર થતા નથી. એટલા જ માટે પરમાત્મા કહે છે કે શુભ ગુરુના વચનને સ્વીકારવાની અંદરમાં જે નિત્ય રક્ત હોય, જે તત્પર હોય, એ જ વ્યક્તિ સ્વર્ગની અંદરમાં પ્રવેશ પ્રાપ્ત કરી શકે છે. કેટલી વાસ્તવિકતાની વાતો પરમાત્મા મહાવીર ગૌતમ સ્વામીના સવાલના જવાબની અંદરમાં આપણને બતાવે છે કે નાની નાની બાબતોની અંદરમાં ગુરુની આજ્ઞા ઉપર આપણે પિષ્ટ પેશન કરવાનું, એની ઉપર લોજિક લગાડવાનું, એની ઉપર વિચારણાઓ કરવાની. આમ કેમ કીધું હશે, એ તો આમ કીધું હશે બરોબર છે, પરંતુ ગુરુને ખબર ના પડે, એના કરતા વધારે મને ખબર પડે. આ બધું વિચારી વિચારી અને પોતે પોતાની રીતે મન ઘડંત રીતે એક નવો રસ્તો કાઢીને અને ગુરુનું કહેવાનું તો બાજુની અંદરમાં રહ્યું. બસ આ રીતે હોય તો માનવું પડે કે આપણે પણ કદાચ સ્વર્ગના અધિકારી બનવા માટે આપણે ઘણા ભવોની રાહ જોવી પડે. પરમાત્મા આગળ બતાવે છે કે જે રત્નત્રયીનો આરાધક હોય, દર્શન જ્ઞાન અને ચારિત્ર એ જૈન શાસનની રત્નત્રયી છે, દેવ ગુરુ અને ધર્મ એ તત્વત્રયી છે. રત્નત્રયી અને તત્વત્રયી ત્રણ પ્રકારના રત્નો, દર્શન જ્ઞાન અને ચારિત્ર, દેવ ગુરુ અને ધર્મ એ તત્વ છે, તો દર્શન જ્ઞાન ચારિત્ર એ રત્ન છે, એટલે એને રત્નત્રયી કહેવાય છે. અને એનો જે નિત્ય આરાધક હોય, દર્શનની આરાધના કરે, જ્ઞાનની આરાધના કરે અને દર્શન જ્ઞાન અને ચારિત્રની આરાધના કરે. દર્શનની આરાધનાની અંદરમાં આવે છે જિનાલય સંબંધી આરાધના, પરમાત્માની ભક્તિ, તીર્થોની યાત્રા, જિનાલયોનું નિર્માણ, જિન પ્રતિમાઓનું નિર્માણ, દેરાસરનો જીર્ણોદ્ધાર કરવો, જિનાલયોની અંદરમાં પોતાનો ફારો નોંધાવો, આ બધું જ આવે છે દર્શનાચારની અંદરમાં. જિનાલય સંબંધી જેટલી પણ વાતો છે, જિનાલય સંબંધી જેટલી પણ હકીકતો છે, આ બધાને સાચવવું સંભાળવું આને દર્શનાચાર કહેવાય છે. તો અને બીજા નંબરમાં આવે છે જ્ઞાનાચાર, દર્શન જ્ઞાન અને ચારિત્ર. તો જ્ઞાન સંબંધી નવું જ્ઞાન ભણવું, પાઠશાલાની અંદરમાં જવું, પાઠશાલા ચલાવી, પાઠશાલાની અંદરમાં સમય હોય તો શિક્ષક છે શિક્ષિકા બની અને કેટલાય જીવોને સૂત્રો વગેરે ભણાવવા, કેટલાય જીવોને સૂત્રોનો પાઠ વગેરે કરાવી આપવું, આ બધી જ્ઞાનની આરાધના કહેવાય. હમણાં હમણાં કદાચ તમને ખબર પડી હશે કે સંકિત મંડળે ચાલો પાઠશાલા જઈએ એનું અભિયાન છેડ્યું છે. ગામે ગામની અંદરમાં હજારો વ્યક્તિઓ આ અભિયાનની અંદરમાં જોડાઈ ગયા. આની અંદરમાં જે લોકોએ લાભ લીધો હશે, આની અંદરમાં જેટલા લોકોએ સહાયક બન્યા હશે, આ બધાને જ્ઞાનાચારની આરાધનાનો લાભ મળ્યો. અને પ્રભુ કહે છે આ રત્નત્રયીની જે આરાધના કરે છે એ સ્વર્ગનો અધિકારી બને છે. દર્શન જ્ઞાન અને ચારિત્ર, ચારિત્ર સંબંધી આરાધના, ચારિત્ર સંબંધી આરાધનાની અંદરમાં આચાર બાબતની આરાધના આવે, રાત્રિ ભોજનનો ત્યાગ, કંદમૂળનો ત્યાગ, અપક્ષના ખાનપાનનો ત્યાગ, હોટલમાં જવાનું ત્યાગ, ઉકારેલું પાણી પીવાનું, સામાયિક કરવાનું, બને એટલી ઘરની અંદરમાં વિરાધનાઓ ઓછી કરવાની. એક શાકથી ચાલતું હોય તો બે શાક વાપરવા નથી. આવી અનેકવિધ ચારિત્ર બાબતોની આરાધના, સંયમ જીવનની આરાધના, સામાયિક કરવાનું રોજ મન થાય, જે સામાયિક કરે એને પ્રભાવના વગેરે એને પુષપ કરવાનું મન થાય, એને આગળ વધારવાનું મન થાય, આ બધું જ આવે છે ચારિત્ર, ચારિત્રચારની આરાધના. આ રત્નત્રયીની આરાધના અગર ન હોય તો જૈન શાસનની જાહો જલારી જોવા માટે જ ન મળે. જ્યાં તમે જાઓ ત્યાં દેરાસર ઉપા દેરાસરો તીર્થો બનતા ગયા, પ્રતિષ્ઠાઓ થતી ગઈ, છરીપાલી સંઘો નીકળતા ગયા, મોટા મોટા મહોત્સવો થતા ગયા, આ બધું જ આવે છે દર્શનાચારની અંદરમાં. જ્ઞાનાચારની અંદરમાં પાઠશાલા ભણવું, ભણાવવું, અધ્યયન, અધ્યાપન, કોઈ મહાત્મા ભણતા હોય તો એમના પંડિતનો પગાર ચૂકવી દેવો, આવી બધી અનેક રીત રીતે આપણે જ્ઞાનાચારની આરાધના કરી શકીએ છીએ. અને ચારિત્રાચાર બતાવ્યું કે આચાર બાબતની આરાધના, આ ત્રણ આરાધના એટલે કે જૈન શાસનનો સાર છે. આ ત્રણ વસ્તુ જો ન હોય તો જૈન શાસનનો પ્રાણ પણ ખતમ થઈ જાય. પરંતુ દર્શનાચારની આરાધના આજે ચિકાર પ્રમાણમાં હજી જોવા માટે મળે. સવારે દેરાસરમાં જાઓ, પક્ષાલમાં કદાચ લાઈન જોવા માટે મળે, શંખેશ્વરમાં ચાલ્યા જાઓ, ચાલુ ચોમાસાની અંદરમાં શંખેશ્વરની અંદરમાં તમને ભીડ જોવા માટે મળે,
અમારા પૂજ્યપાદ ગચ્છાધિપતિ જયગોશ્રીશ્વરજી મહારાજા કહેતા હતા કે પરમાત્માના પક્ષાલની અંદરમાં જેવી લાઈન લાગે છે, એવી પ્રવચનની સાંભળવાની જો લાઈન લાગે, ઉપાસેમાં આવવાની જો પડા પડી થાય, તો માનવું પડે કે તમારી પાસે જ્ઞાનાચાર્યની પણ આરાધના આવી ગઈ છે. કેમ? દેરાસરની અંદરમાં પક્ષાલની લાઈન જોવા માટે મળે, પરંતુ કેમ ઉપાસેની અંદરમાં પ્રવચન બાબત સાંભળવા માટે કેમ પડાપડી જોવા માટે નથી મળતી? નથી મળતી એ જ બતાવે છે કે આપણાની અંદરમાં જ્ઞાનાચારની ઉણપ રહેલી છે. હજી તો એવા પણ કેટલાય લોકો છે કે જેને ગુરુવંદન નથી આવડતું, ગાથાઓ નથી આવડતી, સામાયિક લેતા અને પાડતા પણ નથી આવડતું, દેરાસરમાં ચૈત્ય વંદન કરતા પણ નથી આવડતું. મેં પહેલા પણ કીધેલું હતું, આજે પણ ફરી વાર કહી દઉં છું કે બે પ્રતિક્રમણ પાંચ પ્રતિક્રમણ કદાચ નથી આવડ્યા તો ચલો એક વાર જવા દો, પરંતુ ઉપાસેમાં જઈને ગુરુવંદન, દેરાસરમાં જઈને ચૈત્ય વંદન અને જાતે સામાયિક લેતા પાડતા તો આવડવું જ જોઈએ. અને આમાં ખાલી પાંચથી સાત સૂત્રો કરવાના છે. એક ઇરિયા વૈયા કોમન છે, એ સામાયિક લેવામાં પણ કામ લાગશે, સામાયિક પાડવામાં પણ કામ લાગશે અને દેરાસરમાં ચૈત્ય વંદન માટે પણ કામ લાગશે. ઈચ્છામી ખમાસનો વંદિયુમ આ જે ખમાસનો છે એ કોમન છે, દેરાસરમાં ચૈત્ય વંદનમાં કામ લાગશે, ઉપાસેમાં ગુરુ ભગવાનને વંદન કરવા પણ કામ લાગશે અને સામાયિક લેવા માટે પણ એ જ ઈચ્છામી ખમાસનો કામ લાગવાનો છે. એટલે પાંચથી છ સૂત્રોની અંદરમાં તમને સામાયિક લેતા પાડતા આવડી જાય, ચૈત્ય વંદન કરતા આવડી જાય અને ગુરુ વંદન કરતા આવડી જાય. જય વિરાય ઉવસગરમ અને અરિહંત ચેયાણમ સુધીના જેને સૂત્રો કર્યા, કેટલા સૂત્રો થયા? પાંચથી સાત સૂત્રો. અને આની અંદરમાં એમને ચૈત્ય વંદન, ગુરુ વંદન અને સામાયિક લેવું પાડવું, આટલું તો આવડવું જ જોઈએ, એટલું આવડી જાય આરામથી. પણ એની પણ ખોટ જોવા માટે મળે. હવે પરવાદીના પર્યુષણ મહાપ્રવાહ આવશે. એવા એવા યુવકો, એવા એવા ભાઈઓ પ્રતિક્રમણની અંદરમાં જોઈએ છીએ કે મૂપત્તી કેમ પકડવી એ પણ નથી આવડતી, ચરવડાને કઈ સાઈડમાં રાખવો એ પણ ખ્યાલ નથી આવતો. કારણ કે વર્ષની અંદરમાં એકમાત્ર પ્રતિક્રમણ કરવાનું, પાઠશાળા જવાનો સમય નથી, ટ્યુશન ક્લાસીસ, એમ લાગે કે બાળકોને એજ્યુકેશન એટલા બધા કેપ્ચર કરી લીધેલા છે. આ દુઃખદ હકીકત છે, એની પણ થોડી વિચારણા આપણે કરવી પડશે. કારણ કે પરમાત્માએ જ્યારે કહે છે કે રત્નત્રયીનો આરાધક વ્યક્તિ સ્વર્ગનો અધિકારી બને છે, હવે જો રત્નત્રયીની આરાધનાની આપણે ઉપેક્ષા કરીશું તો કેવી રીતે ચાલી શકશે? એ બાબતની બીજી કેટલીક વિચારણાઓ આપણે આવતીકાલે કરીશું. એ જ મંગલ કામના મંગલ ભાવના. જે નાગના વિરુદ્ધ કાંઈ પણ બોલાયું હોય તો મિચ્છામી.